કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું તમારો મિત્ર આકાશ રાવલ. આજે તમારું ધોરણ 10 ની અંદર સ્વાધ્યાય 2.2 માં દાખલા નંબર 1 નો ત્રીજો દાખલો ચલાવીશ. એ ત્રીજો દાખલો પણ જેમ આપણે અગાઉની રીતે જોતા હતા એ રીતે આપણે ગણવાનો છે. તો ચલો આપણે ગણવાનું સ્ટાર્ટ કરીએ. એકદમ ઈઝીમાં ઈઝી રીત છે. જુઓ તો એ તમને 6x² - 3 - 7x આપેલું છે. તો સૌથી પહેલા તમારે આને દ્વિઘાત બહુપદીના સ્વરૂપે દર્શાવવું પડે. કેમ કે અચળ પદ અહીંયા આગળ આપેલું છે અને જે આપણું મધ્યમ પદ છે પાછળ જતું રહ્યું છે. તો આપણે શું કરવાનું? તો જુઓ 6x² - 7x - 3 આવું કરી -3 ને પાછળ લઈ ગયા, 7x ને આગળ લઈ દીધા. બરોબર, ક્રમ તમે બદલી શકો. બરોબર છે. જો આ આપણી બહુપદી થઈ ગઈ. આને તમારે કોના જોડે સરખાવવાનું? તો આને તમે સરખાવશો ax² એટલે આપણી દ્વિઘાત બહુપદી ax² + bx + c સાથે સરખાઈએ. તો આપણે અહીંયા પણ અવયવોથી જ એના શૂન્ય મેળવવાના છે. તો અવયવોથી એના શૂન્ય મેળવવાના હોવાથી અહીંયા અચળ પદ છે તમારું -3 કહેવાય. બરોબર, હવે ધ્યાન આપજો. અચળ પદ તમારું -3 થયું ગુણ્યા મેં શું કીધું તો x² નો જે સહગુણક હોય એનો તમારે ગુણાકાર કરવાનો. તો ભાઈ 6 થઈ ગયા. તો જોઈએ 6 તરી થઈ જાય કેટલા? 18 થઈ જશે. -18 થાય. 6 તરી કેટલા થઈ ગયા? 18. હવે ધ્યાન આપો. આ જે કેમ -18 તો ભાઈ -3 છે ઇન્ટુ 6 કર્યા. આ જે 18 થયા એ 18 ના તમારે અવયવ પાડવા પડે. અને 18 ના એવા અવયવ પાડવાના કે જ્યાં મધ્યમ પદ શું કરીએ? જ્યાં મધ્યમ પદ -7x દર્શાવ્યું છે એનું સાદુરૂપ આપતા, એટલે કે અવયવનું સાદુરૂપ આપતા આપણે મધ્યમ પદ મળી જાય. જોઈએ હવે કેવી રીતે થાય છે. તો જુઓ, તમે વચ્ચે 7x લાવવા હોય તો 9 દુ 18 થાય. બરોબર મિત્રો? તો જો 9 દુ 18 થયા. તો જો 9 દુ 18 થયા તો 9 દુ 18 ની અંદર 9 માંથી 2 જાય તો 7 આવે. બરોબર ને? તો જો આ આપણા અવયવ સાચા થઈ ગયા. હવે જો એ અવયવ છે એ આપણા બહુપદીની અંદર મૂકી દઈએ. તો જુઓ 6x² એમના એમ. મેં તમને કીધું હતું કે મોટી સંખ્યા હોય એને હંમેશા મધ્યમ પદની નિશાની આપવાની. તો જો અહીંયા મધ્યમ પદની હું નિશાની આપું છું -9x. તો 9x માંથી મારે -7x લાવવા હોય મિત્રો તો મારે શું કરવું પડે? એની અંદર +2x ઉમેરવા પડે. બરોબર, આ +2x ઉમેરાઈ ગયા પછી અહીંયા -3 તો એમનો એમ જ. હવે ધ્યાન આપો, આની અંદરથી કોમન નીકળે એવી વસ્તુ શું છે? તો ભાઈ કોમન નીકળે એવા કે સાહેબ 3 છે. બરોબર, પહેલા તો 3 નીકળે એવા છે. બીજું નીકળે એવું છે x. કેમ કે જો 3 દુ 6 થાય, 3 તરી 9 થાય. આટલા પદની અંદરથી 3x કોમન કાઢવાના. 3x કોમન કાઢીએ તો મિત્રો 3 દુ 6 થાય. બરોબર, તો 3 બહાર નીકળી ગયા, અંદર કેટલા રહે? 2 નીકળે. બરોબર, આ 2 રહેશે. પછી ધ્યાન આપો, અંદરથી x બહાર નીકળી ગયો તો અંદર કેટલા વધશે? 1x વધ્યા. બરોબર, એ જ રીતે અહીં ધ્યાન આપો, 3 તરી 9 થાય એટલે અંદર વધ્યા 3 અને અંદરથી બહાર નીકળી ગયા x. બરોબર, તો અંદર માત્ર ને માત્ર 3 જ વધશે. હવે ધ્યાન આપો, એવું ને એવું મેં તમને કીધું હતું કે પાછળ એવું ને એવું તમારે મૂકી દેવાનું પદ. 2x - 3 મૂકી દીધું મેં, એ 2x - 3. હવે આની અંદરથી કોમન કેટલા નીકળશે? કે સાહેબ જો એવું ને એવું જ પદ રહેશે એટલે તમારે +1 તમારે કોમન કાઢવા પડે. તો +1 કોમન બહાર કાઢ્યા તો અંદર એમનું એમ જ પદ રહ્યું. હવે ધ્યાન આપો, આ 2x - 3 2x - 3 ને હું શું કરીશ? કોમન કાઢી દઈશ. તો 2x - 3 એ બહાર નીકળી ગયા, અંદર વધ્યું 3x + 1 આવું વધ્યું. હવે બંનેના અલગ અલગ શૂન્ય આપવાના મિત્રો. આપણે શું કરવાનું? બંનેના અલગ અલગ શૂન્ય. 2x - 3 = 0 અને 3x + 1 = 0. આ રીતે થઈ ગયા. આ જે -3 છે એ પેલી બાજુ જતા રહેશે તો 2x = 3 થઈ જશે અને આ જે 2 છે એ નીચે જતા રહેશે તો x = 3/2. તો આ તમારો મળી ગયો આલ્ફા. એ જ રીતે એ ધ્યાન આપો, 3x + 1 છે 1 પેલી બાજુ જતો રહેશે તો 3x = -1 થઈ જશે અને આ જે 3 છે એ નીચે જતો રહેવાનો તો x = -1/3. આ તમારો થઈ ગયો બીટા. આલ્ફા અને બીટા આપણને મળી ગયા એટલે આટલે સુધી તમારો દાખલો પૂરો થયો. શૂન્યો શોધો. પછી શું કહે છે? તથા તેમના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો.
તો આપણે શું કરવાનું, જે મેં તમને પહેલા સૂત્ર લખાયું એ સૂત્ર લખીએ તો ધ્યાન આપો, એ લખું છું કે શૂન્યોનો સરવાળો બરાબર કે આલ્ફા વત્તા બીટા, આવું થાય શૂન્યનો સરવાળો. તો આલ્ફા કેટલા છે, તો કે આલ્ફા છે 3/2 વત્તા બીટા કેટલા છે, બીટા છે કે -1/3. આ રીતે થાય. તો ચલો હવે આપણે આનું સાદું રૂપ આપીએ. સાદું રૂપ આપીશું તો જુઓ 3/2 એમ ના એમ, આ માઈનસ એ પ્લસ ની જગ્યાએ જતું રહેશે તો ભાઈ 1/3 ગુણાકાર થઈ જાય ને, -1 નો +1 જોડે આગળ કશું ના એટલે +1 કહેવાય. તો આ 3 છે એ ગુણાઈ જશે 3 તારી 9, બરોબર, 3 તારી 9 અને એ 2 એ આગળ ગુણાઈ જશે ચોકડી ગુણાકાર જેવું, 9 2 એકા 2, 3 દુ એ થઈ જશે 6, બરોબર. તો ધ્યાન આપો, આનું સાદું રૂપ આપતો જઉં તો મને જવાબ મળશે અહીંયા 9 માંથી 2 જશે એટલે 7/6, બરોબર. જો આ રીતે મને જવાબ મળ્યો. હવે ધ્યાન આપો, આપણે શું કરીએ છીએ, સહગુણક થી સરવાળો ચકાસીએ તો ભાઈ સહગુણાંક થી સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર -b/a, આવો જવાબ આવે. તો ચલો ફરીથી abc ની વેલ્યુ મેળવીએ. abc ની વેલ્યુ મેળવવા માટે જો આ જે દ્વિઘાત બહુપદી છે એને આના જોડે સરખાઈ દેવાના એટલે તમને abc ની વેલ્યુ મળી જાય. તો જુઓ અહીં x2 તો x2 અને a ની જગ્યાએ કોણ આપેલું છે કે સાહેબ 6, તો a ની જગ્યાએ તમને આપેલા છે 6. ચલો b ની જગ્યાએ કેટલા આપેલા, તો b ની જગ્યાએ આપેલા છે -7, જુઓ, બરોબર. અને c ની જગ્યાએ કેટલા આપેલા છે, c ની જગ્યાએ આપેલા છે -3. ઓકે, ચલો -3 થઈ ગયું, બરોબર. તો a b અને c ની તમને કિંમત મળી ગઈ. હવે તમે શું કરશો, તો માઈનસ ના માઈનસ મૂક્યા, અહીંયા માઈનસ આગળ હતું, માઈનસ ના માઈનસ, અને b ની કિંમત કેટલી આવી હતી, ભાઈ b ની કિંમત આવી હતી -7 ભાગ્યા a ની કિંમત કેટલી આવી છે, તો ભાઈ a ની કિંમત આવી છે 6. તો ધ્યાન આપો, માઈનસ માઈનસ પ્લસ થઈ જશે એટલે 7/6 પણ કેવા ધન, એટલે આપણે જો બંને સરવાળા કેવા મળ્યા, સરખા. હવે ધ્યાન આપો, આપણે શૂન્યનો ગુણાકાર કરવાનો છે. બરાબર, શૂન્યનો ગુણાકાર એટલે આલ્ફા * બીટા કહેવાય મિત્રો. અને આલ્ફા * બીટા કહેવાય એટલે આલ્ફા કેટલા છે 3/2 અને બીટા કેટલા છે, તો બીટા -1/3, બરોબર. ચલો હવે શું કરું છું, આ 3 નો અને આ -1 નો ગુણાકાર કરતા મને મળશે -3, કારણ કે 3 એકા 3 ઉપર થઈ જશે -1, 3 દુ 6. તો જો આપણને આલ્ફા * બીટા મળ્યો. હવે આપણે સૂત્ર લખીશું, સૂત્ર પરથી સહગુણાંક પરથી ગુણાકાર શોધવાનો છે. તો ધ્યાન આપો, શું કહે છે, સહગુણાંક થી ગુણાકાર. તો આલ્ફા * બીટા સૂત્ર શું હતું, c/a, આવું સૂત્ર હતું. ધ્યાન આપો. તો જો અહીંયા c તમને કેટલો આપેલો છે, c આપેલો છે -3. તો જો c ની જગ્યાએ લખી નાખીશ -3 ને a કેટલો આપેલો છે, જો a આપેલો છે તમને 6. તો જોઈએ બંને ગુણાકાર પણ કેવા મળ્યા, સરખા મળ્યા. માટે આપણો અહીંયા દાખલો પૂરો થયો. હવે આપણે નેક્સ્ટ દાખલો નેક્સ્ટ વિડિયોની અંદર ભણીશું. ધન્યવાદ.